સંખ્યા આપી છે આપણને 572. બે ચાવી જો આપણે અત્યારે શીખ્યા એ બે ચાવીને યાદ રાખો એટલે લગભગ દાખલા બધા આવડશે. બરાબર. એકમ એકી બેકીમાં તો આપણને ખબર પડી જાય કે આ બેકી સંખ્યા છે, કેમ કે એનો એકમનો અંક જે છે. અને લગભગ જ્યારે આપણને આવા પ્રશ્નો પૂછ્યા હોય એટલે એને અનુલક્ષીને જ સંખ્યા આપી હશે, એટલે બેકી સંખ્યા જ આપેલી છે, એકી સંખ્યા નહીં હોય. બરાબર. પછી કદાચ ક્યારેક એવો પ્રશ્ન પૂછે તમને ગૂંચવવા માટે, ક્યારેક એવો પ્રશ્ન પૂછે તો એવું યાદ રાખવાનું કે તમારે બેકી સંખ્યા ધ્યાનમાં લેવાની. બરાબર. હવે આપેલી સંખ્યાના છેલ્લા બે અંકો 4 ની ચાવી શું કહે છે? ફરી વખત એક વખત હું બોલું છું કે જે સંખ્યાના એકમ અને દશકના અંકો દ્વારા બનતી સંખ્યા ને 4 વડે નિશેષ ભાગી શકાય તો સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે કે આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય છે, પણ ક્યારે? છેલ્લા બે અંકોને ભાગી શકાય છે. એટલે અહીંયા 572 માં આગળ કઈ વાંધા ના આવે. દશક અને એકમ થી બનતી સંખ્યા બધામાં થિયરી લખવાની નથી, ખાલી આ એક દાખલામાં સમજાવવું એટલે લગભગ બધામાં આવડી જશે પછી. બરાબર. 72 છે. હવે આ જે 72 છે એ 72 ને આપણે કેટલા વડે ભાગવાના છે? 4 વડે. રફકામમાં ભાગો તો વધારે સારું રહેશે, એટલે અહીં આપણે એનું રફકામ બનાવી દઈએ. 72 ભાગ્યા કેટલા કરવાના છે? 4 એકા 4 અઠ્ઠું 32. નિશેષ ભાગી શકાય કે ના ભાગી શકાય? જવાબ કેટલો મળ્યો? 18. હવે 72 ને તમે 4 વડે નિશેષ ભાગી શક્યા એટલે તેથી આખી સંખ્યાનો ભાગાકાર નહીં કરવાનો. હવે આપણને ખબર પડી કે ચાવીનો ઉપયોગ આપણે એટલા માટે જ કરીએ કે જેથી કરીને આપણને સરળતાથી સમજાઈ જાય. રેડી? એટલે અહીંયા ભાગી શકાય છે, એટલે 572 ને 4 વડે નિશેષ ભાગી શકાય. રેડી? 4 વાળો નિયમ સમજાય? અહીંયા લઈએ 4 ની ચાવી. પછી 8 ની ચાવી લઈએ. એક વખત 8 ની ચાવી બોલું છું કે જે સંખ્યાનો 100 દશક અને એકમનો અંક દ્વારા બનતી સંખ્યાને આ છે 100 દશક અને એકમ, આ ત્રણેય અંકો દ્વારા બનતી સંખ્યાને જો તમે 8 વડે નિશેષ ભાગી શકો. હવે અહીંયા આપણને સંખ્યા 3 અંકની આપી છે, એટલે આપણે આ ત્રણેય અંકોને લઈ લેવાના રહેશે. એટલે 572 માં 100 દશક અને એકમ થી બનતી સંખ્યા 572 છે. આ 572 ને આપણે કેટલા વડે ભાગવાના છે? 572 ભાગ્યા ભાગાકાર કરશું. 572 ભાગ્યા 8. 8 પંચા 40, 8 6 48, 8 સત્તુ થાય કે ના થાય? કેટલા વધ્યા? તો કે 1 વધ્યો ને 2 નીચે ઉતાર્યો એટલે આપણી પાસે વધ્યા 12. હવે 8 ના ઘડિયામાં 12 નો આવે. 8 એકાને 8. 12 માંથી 8 જાય કેટલા વધે? અહીંયા વધી આપણી પાસે શેષ. હવે શેષ વધે તો તેને નિશેષ ભાગ્યા કહેવાય નહીં. એટલે અહીંયા 4 વડે તો ભાગી શકાય, પણ 8 વડે ભાગી શકાતું નથી. એટલે અહીં કહેવાનું અહીં 572 ને 8 વડે ભાગતા શેષ 4 વધે છે. તેથી આપેલ સંખ્યાને 8 વડે નિશેષ ન ભાગી શકાય. સમજાય છે? તો આવી રીતે આખો દાખલો આપણે ગણવાનો છે. 4 ની ચાવી અને 8 ની ચાવીનો ઉપયોગ કરવાનો. કેવી રીતે? તો કે પહેલા 2 અંકો વાળી સંખ્યા લેવાની, પછી 3 અંકો વાળી સંખ્યા, પછી કદાચ તમને સંખ્યા આટલી લાંબી આપી હોય, આ તો અંદાજે આપું છું, આ સંખ્યા છે નહીં પણ આપું છું કે આટલી લાંબી સંખ્યા આપી હોય એટલે પહેલા જે છેલ્લે 2 અંકો છે ને લેવાના અને પછી 3 અંકોને લેવાના.
જો 2 અંકો દ્વારા ભાગી શકાતી હોય તો આ પ્રમાણે કહેવાનું, 3 વડે ભાગી શકાતી હોય તો એમ કહેવાનું 3 વડે ભાગી શકાય છે, અને ના ભાગી શકાતી હોય તો આ પ્રમાણે ભાગી શકાતી નથી. તો 4 અને 8 ની ચાવીનો કેવી રીતે ઉપયોગ કરીને દાખલો ગણવો આવડે કે ન આવડે? સમજાય કે ન સમજાય? સમજાય બધાને? બાકીના બધા પ્રશ્નો આપણે આ પ્રમાણે જ કરવાના છે. ઓકે, રાઈટ.